આજે આપણે જૂનાગઢની આરઝી હુકુમત વિશે વાત કરવી છે. હિન્દુસ્તાનને આઝાદી આપવાની તારીખ 4 મહિના અગાઉ નક્કી થઈ ગઈ. એ અનુસંધાનમાં ઇંગ્લેન્ડની પાર્લામેન્ટે એક કાયદો ઘડ્યો જેનું નામ છે હિન્દ સ્વાતંત્ર ધારો, July 1947. આ ધારા અનુસાર ભારતમાં જે દેશી રજવાડાઓ હતા તેને 3 ઓપ્શન લેવાનું કહેવામાં આવ્યું હતું. ચાહે તો તે ભારત સંઘમાં જોડાઈ શકે છે, પાકિસ્તાનમાં જોડાઈ શકે. ત્યારે આખા ભારતમાંથી 3 રાજ્યોએ અલગ ઇતિહાસ સર્જ્યો, કાશ્મીર, હૈદરાબાદ અને જૂનાગઢ. જૂનાગઢમાં ત્યારે નવાબ મહાબત ખાનજી 3જાનું શાસન હતું. તે ખૂબ ભલાભોળા શાસક હતા, પરંતુ એમણે એ સમયગાળા દરમિયાન એમના દીવાન અબ્દુલ કાદિર હતા, તેને હાર્ટની બીમારી થતા એ અમેરિકા સારવાર માટે ગયા અને એ સમયગાળા દરમિયાન સિંધમાંથી એક યુવાન દીવાન આવે છે જેનું નામ છે દીવાન શાહ નવાઝ ભુટ્ટો. જૂનાગઢે અગાઉ પણ જાહેરાત તો કરેલી. દિલ્હીમાં જયારે નવાબના બંધારણી સલાહકાર નબી બક્ષ ગયેલા ત્યારે તેમણે એવી જાહેરાત કરેલી કે જૂનાગઢ ભારતમાં ભળે એ જ સારું છે અને એ એવું જ કરશે. જો જૂનાગઢ પાકિસ્તાન સાથે ભળશે તો એને માટે એ આત્મઘાત સમાન ગણાશે. પરંતુ એવું બન્યું નહીં અને જૂનાગઢ ભારતમાં ન ભળ્યું. નવાબે દસ્તુરલ અમલ સરકારમાં જાહેરાત આપી કે જૂનાગઢ રાજ્યનું જોડાણ હું પાકિસ્તાન સાથે કરું છું. આવી જાહેરાત આવતા સમગ્ર જૂનાગઢ રાજ્યમાં ખળભળાટ મચી ગયો. લોકો બિસ્તરા પોટલા લઈને આજુબાજુના રાજ્યોમાં સ્થળાંતર કરવા લાગ્યા. એવે સમયે જૂનાગઢના કેટલાક સાણા ડાયા રાજપુરુષો મુંબઈના માધવબાગમાં 24/9/1947 રોજ મળ્યા અને એમણે એક સંસ્થાની સ્થાપના કરી જેનું નામ છે આરઝી હકુમત. આરઝી હકુમતના વડા તરીકે શામળદાસ ગાંધીની નિમણૂક કરવામાં આવી. શામળદાસ ગાંધી વંદે માતરમ છાપાના તંત્રી હતા, ખૂબ સારા એવા વક્તા હતા. શામળદાસ ગાંધીએ ત્યાં પ્રતિજ્ઞા લીધી કે હું જૂનાગઢમાં બાબી રાજવંશનું શાસન પૂરું કરીને જંપીશ. આ આરઝી હકુમતના દરેક સભ્યો મુંબઈથી નીકળી અને રાજકોટ આવ્યા અને રાજકોટમાં જૂનાગઢ રાજ્યનું જે ઉતારાનું મકાન હતું એનો કબજો 30/9/1947 રોજ કરી લીધો. આ પછી જૂનાગઢને હરાવવા માટે એમણે 3 યોજના ઘડી કાઢી. એક યોજનાનું નામ છે આર્થિક યોજના, બીજી યોજનાનું નામ છે પ્રચારાત્મક યોજના અને ત્રીજી યોજનાનું નામ છે લશ્કરી યોજના. આર્થિક યોજના મુજબ આરઝી હકુમતના સભ્યોએ પૂરા હિન્દુસ્તાનમાં દરેક વેપારીઓને, મોટા મોટા લોકોને પત્રો લખ્યા કે જૂનાગઢ સાથે કોઈ પણ પ્રકારની આર્થિક લેતી દેતી કરવી નહીં, જેથી કરીને તેનું અર્થતંત્ર પડી ભાંગશે અને જૂનાગઢ છે એ આ પગલામાંથી પાછા વળવાનું વિચાર કરતું થશે. ભારતભરના વેપારીઓએ અને બહુ મોટા માણસોએ સાથ સહકાર આપ્યો, જેને હિસાબે જૂનાગઢનું અર્થતંત્ર પડી ભાંગ્યું. જૂનાગઢમાં કોલસાની, ખાંડની, કેરોસીનની આવી બધી તંગી ઉભી થઈ ગઈ હતી. પ્રચારાત્મક મોરચામાં રાજકોટમાં જાની બિલ્ડિંગમાં એક રેડિયો સ્ટેશન ખોલવામાં આવ્યું જેનું નામ આઝાદ જૂનાગઢ રેડિયો રાખવામાં આવ્યું હતું, જેના ઉપરથી રોજ 9 થી 10 વાગ્યા સુધી સારા સમાચારો પ્રસિદ્ધ કરાતા હતા, રાષ્ટ્રભક્તિના ગીતો પ્રસારિત કરાતા હતા, જેથી કરીને અહીં બેઠેલા લોકો આશ્વાસન લઈ શકે કે ભારત આપણને છોડાવવા માટેનું કંઈક કરી રહ્યું છે. ત્રીજી યોજના લશ્કરી યોજના હતી. આ યોજના મુજબ આરઝી હકુમતે જાહેરાત કરી કે જૂનાગઢને સ્વતંત્ર કરાવવા માટે એક લશ્કર ઉભું કરવું છે. ત્રીજી લશ્કરી યોજના કરી. આ યોજના મુજબ આરઝી હકુમતે અખબારોમાં જાહેરાત આપી કે જૂનાગઢને સ્વતંત્ર કરવા માટેનું એક લશ્કર ઉભું કરવું છે. સમગ્ર ગુજરાતમાંથી અનેક યુવાનો આરઝી હકુમતમાં ભરતી થવા માટે રાજકોટ આવી ગયા. આ લોકોની ભરતી કરી 7000નું લશ્કર તૈયાર કરવામાં આવ્યું હતું. 150 પગારદાર શીખ, જાટ અને ગોરખા સૈનિકોની ભરતી કરવામાં આવી.
આ 7000 ના યુવા લશ્કરને વલભીપુર અને ધ્રોળમાં લશ્કરી તાલીમ પણ આપવામાં આવી હતી. આ લશ્કરી તાલીમ લીધા પછી 24 ઓક્ટોબર 1947 ના રોજ જૂનાગઢ રાજ્યના અમરાપુર ગામ ઉપર સૌ પ્રથમ દશેરાના દિવસે હુમલો કરવામાં આવ્યો. આ જ દિવસે નવાબ મહાબત ખાનજી ત્રીજા કેશોદ એરપોર્ટ ઉપરથી પ્લેન પકડીને પાકિસ્તાન ચાલ્યા જાય. આરઝી હુકુમતે અમરાપુરનો કબજો કરી લીધા પછી ધીરે ધીરે 106 જેટલા ગામડાઓ કબજે કરી લીધા હતા. આથી દિવાન શાહ નવાઝ ભૂટ્ટો મૂંઝાય છે કે હવે શું કરવું. એવે વખતે એણે પાકિસ્તાન નવાબની સલાહ પૂછી કે આવી પરિસ્થિતિ છે. ત્યારે નવાબે પાકિસ્તાનથી તાર કર્યો અને એમાં લખ્યું છે કે મારી વાલી પ્રજાનું લોહીનું એક પણ ટીપું વહેવું ન જોઈએ, ભારત સરકારનું શરણું લઈ લ્યો. એટલે દિવાન શાહ નવાઝ ભૂટ્ટો હવે મૂંઝાય છે કે હવે શું કરવું. એવે વખતે 8 નવેમ્બર 1947 ના રોજ જૂનાગઢના મિલિટરીના અધિકારી કેપ્ટન હાર્વે જોન્સને દિવાન શાહ નવાઝ ભૂટ્ટોએ શરણાગતિ પત્ર લખી દીધો અને એ શરણાગતિ પત્ર લઈને કેપ્ટન હાર્વે જોન્સ રાજકોટ જાય છે અને પ્રાદેશિક કમિશનર નીલમભાઈ ભુજ પાસે એ શરણાગતિ સ્વીકારે છે. આ પછી નીલમભાઈ ભુજે 9 નવેમ્બર 1947 ના રોજ ભારત સંઘનું લશ્કર જૂનાગઢનો કબજો લેવા માટે મોકલ્યું અને મજેવડી દરવાજામાંથી સાંજે 5:15 વાગે લશ્કર જૂનાગઢમાં પ્રવેશ્યું. 13 નવેમ્બર 1947 ના રોજ સરદાર વલ્લભભાઈ પટેલ જૂનાગઢ આવ્યા. બાવદીન કોલેજમાં એમની ઐતિહાસિક સભા થઈ અને લોકોને પૂછ્યું કે તમે જૂનાગઢમાં જોડાવા માંગો છો કે પાકિસ્તાન. ત્યારે સૌ હાજર લોકો જે હતા એણે પોતાના બંને હાથ ઊંચા કરીને ભારત સંઘમાં જોડાવા માંગીએ છીએ એવી એમણે પ્રતિભાવ સ્વરૂપે વાત કરી હતી. સરદાર વલ્લભભાઈ પટેલ બહુ મુત્સદ્દી શાસક હતા એટલે એમણે એ પછી 24 ફેબ્રુઆરી 1948 ના રોજ સમગ્ર જૂનાગઢ રાજ્યમાં લોકમત લેવાનું નક્કી કર્યું અને લોકમત લેવાયો અને જે લોકમતમાં 1,90,779 મત ભારત સંઘને મળ્યા હતા અને માત્ર પાકિસ્તાનને 91 મત મળ્યા હતા. આથી જૂનાગઢ રાજ્ય ભારતનું કાયમી અવિભાજ્ય અંગ બની ગયું. આ પછી આરઝી હુકુમતે જે ગામડાઓ સર કરેલા એનું શાસન ભારત સરકારને સોંપી દીધું અને જૂનાગઢ કાયમી સ્વરૂપે ભારત સરકારનું અવિભાજ્ય અંગ બની ગયું. આ પ્રકારનો આરઝી હુકુમતનો ઇતિહાસ હતો અને એવી રીતે જૂનાગઢને સ્વતંત્રતા પ્રાપ્ત થઈ હતી.